ભરૂચના અંકલેશ્વરમાંથી ઝડપાયેલા ડ્રગ્સ મામલે ત્રણ ડિરેક્ટર સહિત પાંચ આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. ટ્રાન્ઝિટ રિમાન્ડ બાદ આરોપીઓને પૂછપરછ માટે દિલ્હી લઈ જવાશે. ડ્રગ્સની ફેક્ટરીમાંથી 5,000 કરોડના કોકેન મળવા બદલ આરોપીઓની કરાઈ છે ધરપકડ. મહેસાણા એલસીબી પોલીસને મળી બેવડી સફળતા. નકલી ઘીની તપાસ કરતા કડી જીઆઈડીસીમાંથી નીમ કોટેડ ખાતરની શંકાસ્પદ 1,000થી વધુ બોરીઓ મળી આવી. ગોડાઉનના માલિક સામે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ ધરાઈ હાથ. કડી ભેખડ દુર્ઘટના કેસમાં પોલીસે 3 આરોપીઓની કરી ધરપકડ. કંપનીના કન્સ્ટ્રક્શન કામમાં બેકાળજી રાખવા બદલ કોન્ટ્રાક્ટર, એન્જિનિયર તેમજ લેબર કોન્ટ્રાક્ટર સામે દાખલ કરાયો ગુનો. દુર્ઘટનામાં 9 શ્રમિકોએ ગુમાવ્યા જીવ. વિકાસ સપ્તાહ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 2,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કહ્યું, પાણી પુરવઠા વિભાગ તેમજ શહેરી વિભાગને લગતા 13 પ્રકલ્પોથી લાખો લોકોના ઇઝ ઓફ લિવિંગમાં થશે વધારો. કેનેડામાં એક કેસની તપાસ સંદર્ભે ભારતીય હાઈ કમિશન અને ડિપ્લોમેટનું નામ સંકળાતા ભારતે નોંધાવ્યો સખત વિરોધ. ટ્રુડો સરકારના આરોપોને ગણાવ્યા પાયા વિહોણા. રાજકીય એજન્ડાથી પ્રેરાઈને તપાસ કરાઈ રહી હોવાનો ભારતનો પલટવાર. જળજીવન મિશન અભિયાનમાં અનિયમિતતા બદલ ઝારખંડના મંત્રી મિથિલેશ ઠાકુરના ઘરે ઈડીના દરોડા. સંબંધીઓ અને આઈએસઆઈ અધિકારી સહિત 20 ઠેકાણા ઉપર ઈડીની કાર્યવાહી. મંત્રીના ભાઈ વિનય ઠાકુર અને અંગત સચિવ હરેન્દ્રસિંહ એન્જિનિયર સહિતના લોકોના ઘરે તપાસ ચાલુ. બાબા સિદ્દીકી હત્યાકાંડમાં વધુ એકની થઈ ધરપકડ. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે પુણેથી પકડ્યો શુભમ લુડકરને. હત્યાકાંડના બંને આરોપીઓને શુભમે પુણેમાં આપ્યું હતું શરણ. સપ્તાહના પ્રથમ કારોબારમાં શેરબજારમાં પાછી ફરી રોનક. સેન્સેક્સ 648 આંક ચડ્યો તો નિફ્ટી 15,100ની સપાટી ઉપર બંધ. રિયલ્ટી અને બેન્કિંગ શેર્સમાં લેવાલી. 76,132ના ભાવ સાથે સોનું ઓલ ટાઈમ હાઈ તો ચાંદીના ભાવમાં પણ 500 રૂપિયાથી વધુનો ચમકારો. અંતરિક્ષમાં નવી ક્રાંતિની શરૂઆત. વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપનું 5મું પરીક્ષણ સફળ રહ્યું. બૂસ્ટર 96 કિલોમીટર ઉપર જઈને લોન્ચ પેડ ઉપર પાછું પરત ફર્યું.